એમ કહેવાય છે કે ઠંડીના સમયમાં અડદિયા ને ખજૂર ને આવું બધું ખાતું પીતું રહેવું જોઈએ. તો અમે લઈ આવ્યા છીએ ખજૂર પૂરીની રેસીપી. 5 કિલો ખજૂર લીધો છે. પછી મલાઈ છે. ઓકે. 1 કિલો. ઘીમાં સૌથી પહેલાં ડ્રાયફ્રૂટ બધું આપણે ફ્રાય કરવાનું હોય. ડ્રાયફ્રૂટ બધું ફ્રાય થઈ ગયું છે અને હવે આ બધો ખજૂર આપણે મલાઈમાં શેકશું એમ ને? મલાઈમાં. ઓકે. ઓહો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને ફરી આજે શિયાળાની એક રેસીપી લઈને આવ્યો છું. અને એમ કહેવાય છે કે ઠંડીના સમયમાં અડદિયા ને ખજૂર ને આવું બધું ખાતું પીતું રહેવું જોઈએ. તો અમે લઈ આવ્યા છીએ ખજૂર પૂરીની રેસીપી. તમારા ઘરે જો કોઈ છોકરાઓને ખજૂર ખાલી ખાવાનું પસંદ ન કરતા હોય તો આ ખજૂર પૂરી તમે ટ્રાય કરાવશો ને તો 100% એને મજા આવશે. હું આવ્યો છું અત્યારે ઉદયભાઈની ઘરે અને આ રેસીપી તમને હું શેર કરીશ. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે રાખેલા છે. ક્યાંથી શરૂઆત કરશું? ખજૂર છે. હા. કેટલો છે? 5 કિલો. 5 કિલો ખજૂર લીધો છે. પછી મલાઈ છે. ઓકે. 1 કિલો. ઓકે. 2 બદામ છે. હા. 250 ગ્રામ. બરાબર. કાજુ 250. પિસ્તા તો આપણે એમ ટોપિંગ્સ માટે. ઓકે. અને ટોપરું 1 કિલો ઝીણું ખમણ. ઓકે. આ સૂકું ખમણ છે, ઓલો છોલ. ઓકે. હવે આગળ છે ને ઘીમાં સૌથી પહેલાં ડ્રાયફ્રૂટ્સ બધું આપણે ફ્રાય કરવાનું હોય. તો ત્યાંથી તમને શરૂઆત કરીને તમને પરફેક્ટ રેસીપી બતાવું. ચાલો શરૂ કરીએ. પહેલાં બદામ. પહેલાં ખજૂર એડ કરીશ. ડ્રાયફ્રૂટ બધું ફ્રાય થઈ ગયું છે અને હવે આ બધો ખજૂર આપણે કાઢ્યો છે અને એ મલાઈમાં શેકશું એમ ને? મલાઈમાં. ઓકે. આ ખજૂર એ છે ને ઠળિયાવાળો હતો કે આમાં ફોલીને ઠળિયા કાઢી લીધા છે એ ખજૂર છે ને? સાફ કરવો પડે. સાફ કરવો પડે. મહેનત છે આમાં. ડીટીયા. અને કેટલી વાર આવી રીતના શેકવાનું રહેશે? 20-25 મિનિટ જેવું થઈ જશે. મલાઈ છે ને? હા. ધીમે ધીમે સાવ મધ્યમાં જ. હવે ઉદયભાઈ આમાં કેટલી વાર લાગે એમ? 2 મિનિટ. તૈયાર થઈ ગયો. હા. 2 મિનિટ શેકાવા દે ને પછી બંધ કરી દે. ઘીની જગ્યાએ મલાઈમાં શેકી તો એનો કાંઈ વાંધો નહીં ને? અરે ટૂંકમાં પોચો રહીએ વધારે પોચો. હા. મલાઈ વાળો. ઓકે. અને ઓલો સેજ કડક કરીએ. હા. ઘીમાં. ઓકે. હવે તૈયાર થઈ ગયો છે. ઓકે. થોડીક વાર આને ઠરવા દેશું. આમાં ઠરવા દેશું? હા. થોડીક વાર પછી ડ્રાયફ્રૂટ ને ટોપરું મિક્સ કરવાનું છે. ઓકે. આ જે ડ્રાયફ્રૂટ છે એ બધું ફ્રાય કરેલું છે અને હવે આ ખજૂર થોડોક ઠંડો થઈ ગયો છે એમાં ઉમેરી દેવાનું ને? ઓકે. આ ટોપરું. ઝીણું ખમણ. કયું ખમણ? ઝીણું ખમણ. જાડું આવે આમાં. એકદમ જાડું આવે. તો ગેસ અત્યારે ઓફ જ રાખવાનો છે? ઓફ જ. હવે કાંઈ ગેસ બંધ જ જો. ખાલી મિક્સ જ કરવાનું? મિક્સ જ કરવાનું છે. નીચે ન થાય ને? હા હા. આમાં જ થાય. જે મેઇન મહેનત હતી એ જે મલાઈમાં આપણે ખજૂરને આવી રીતના શેકો એ જ નાખવાનો જ. હા, શેકી જ નાખવાનો. બનાવવામાં વાર ન લાગે, સાફ કરવામાં ને એમાં વધારે ખજૂર ખોલવામાં વાર લાગે. આ રેડી થઈ ગયું ને? હવે રેડી તૈયાર. ઓકે. હવે ઠરવા દેવાનું છે હજી? ના, હવે આપણે ચોકીમાં કાઢશું. ઓકે. ચોકીમાં કાઢી વાળશું. ઓકે. હવે ઠરવાનું જ દેવાનું.
પેલા માપ સાઈઝના રોલ લઈ લેવાના એમ ને પછી પિસ્તા લઈ લેવાના ટોપિંગ્સ માટે. એક બાઇટ જો અત્યારે મેં લઈ લીધી છે. ઇન્સ્ટાગ્રામ ઉપર eat&drive_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, એના રીલ માટે મેં એક બાઇટ લઈ લીધું છે. બહુ મસ્ત ટેસ્ટી લાગે છે. અને આની પ્રાઇસ શું છે ઉદયભાઈ? 450 રૂપિયા. તમે જોયું કે મલાઈમાં આ આખી રેસીપી તૈયાર થઈ છે. આ જે સોફ્ટનેસ છે ને એ કે 25 દિવસ સુધી નહીં આટલી સોફ્ટનેસ રહી શકે, કેમ કે મલાઈમાં આપણે આ રીતના આ ખજૂર પૂરી બનાવી છે. અને બહુ જબરદસ્ત ટેસ્ટ છે. છતાંય એક બાઇટ લઈ લઉં. આમ તો 4 પીસ આપ્યા છે, એટલા બધા તો પૂરા નહીં, પણ બહુ મસ્ત લાગે છે. ઓહો, અને જે ડ્રાયફ્રૂટ નાખ્યું છે ને, ઘીમાં ફ્રાય કર્યું છે ને, એની ફ્લેવર આવે જબરદસ્ત. 450 રૂપિયા કિંમત છે. ઉદયભાઈનો નંબર સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. તમારે કોઈને ઓર્ડર કરીને મંગાવવો હોય તો તમે ઉદયભાઈને કોલ કરી શકો છો. સિઝનની અત્યારે બધી વસ્તુઓ છે. ખજૂર પૂરી છે, અડદિયા છે. અડદિયામાં ભાઈ 2 ક્વોલિટી છે. એક નોર્મલ જે અડદિયા છે, કેસર ડ્રાયફ્રૂટ અડદિયા છે. આપણાની પહેલાં કેસર ડ્રાયફ્રૂટની રેસીપી પણ મૂકેલી છે. અને વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો અને વધુ વિડીયોને શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.